રહી ગયા બાપુ, આજે એમની ઢેરડીને મળ્યા વગરના કોરા ઠાકોર રહી ગયા. મરી ગયો, લપસી ગયો. અરે મારા બાપ. અરે એ રૂપલી, તું અહીં ખાડામાં એકલી એકલી શું કરસ? હું તો સેજલની પાછળ એના દિલડાના ચોરને જોવા આવી હતી. અને હું બાપુની પાછળ એમના મનડાની હરનારીને જોવા આવ્યો હતો. અરે રૂપલી, આમ ભાગસ કે આઈ સુધી આવી જ છે, તો પછી હાલને આપણે મળી લઈએ. આમે ભગવાને આપણને ભટકાડા તો છે જ, તો પછી જરા વધારે ભટકાઈએ. જો દેવલા, વાડી ન થામા હા, ને તો જરાય હરકાઈ નહીં રે. હા, ભારે તીખી કહું છું, તારી માએ તને મરસાના ખેતરમાં જાણીતી. હા, વટકા ભરીમાં. અરે કોક દી તો પ્રેમનું મીઠું મીઠું ગુટરગું કરી આ દેવલાના દિલને ડોલાવ. ઈ પેલા તમારા બાપને સમજાવીશ. એ રૂપલી, અરે તને મેળવવા હાટું તો એ દોડ ફૂટ્યાની ડેલીએ ભૂખ મરો ન બેઠું તો હું તે મારા બાપ કાર્યના પેટનો નહીં. અરે બાપુ, જુઓ, હસવાની વાત નથી બાપુ, હસવાની વાત નથી. મારી વાત એટલે 100% સાચી માનવાની. અરે બાપુ, તમને ખબર નથી, જેવો દેશ એવો વેશ આપણે કરવો જ પડે. બાપુ, આપણે કોઈ ગામડાની ગોરીને ભોળવી હોય ને તો આપણે ગામડિયા બનવું પડે, અને કોઈ શહેરની ફટાકડીને પટાવી હોય ને તો આપણે શહેરી બનવું પડે. સમજી ગયા ને બાપુ? સાચું કહું, તમે મારી વાત માનો, મારી હારમાં આવી જાઓ, તમે બની જાઓ મારા જેવા ગામડિયા. અરે કહેતા હોય ને તો હમણાં ઓલા ભીખલા દરજીને બોલાવીને તમારા લુગડાનું માપ લેવડાવી લઈ. દેવલા, કપડા તો પહેરી લઈશું યાર, પણ પહેલા મને ઈ કે મેં જે તને કામ સોંપ્યું હતું એ તે પૂરું કર્યું કે નહીં? તમે દેવલાને જેવો તેવો સમજોસ બાપુ. અરે મેં હાથમાં લીધેલું કામ જો હું પાર ન પાડું ને તો હું તે મારા બાપ કાળિયાના પેટનો નહીં. બાપુ, ઈ કેસરી ઘાઘરાનો પત્તો એટલે કે ઘાઘરા વાળીનો પત્તો લાગી ગયો. કોણ છે? એનું નામ શું? ક્યાં રહે છે? કોની દીકરી છે? ઓહો, ભારે ઉતાવળા. તમે તો એકારે 50 સાલ પૂછી નાખ્યા. બાપુ, ધીરા ખમો. એમ ઉતાવળે આંબા ન પાકે. પાકી કેરીઓ ખાવી હોય ને તો મોસમની વાટ જોવી પડે. કાચી કેરીઓ ખાઈએ ને તો નકામાં હોજા ચડી જાય. દેવલા, કહું છું હંધુએ, તમે શાંતિ રાખો. તનામુખીની સોડી સેજલીનું નામ કુંભારવાડા આગળ રહેશે અને તાલુકા શાળાના 11મા ધોરણમાં અભ્યાસ કરવું એનું કામ. પણ ઈ તમને આજે શાળામાં મળવાની નથી, કારણ કે ઈ એના હંધા ભેરું બંધો આરે ઓલી ઇંગ્લિશમાં શું કે છે, કિડની પિકનિકમાં ગઈ છે. હવે તમે પાછા એમ ન પૂછતા કે ક્યાં ગઈ છે. તમારે જો ને આવવું હોય તો જટ લુગડા બદલી લે, હાલો મારી ભેળા. સિયાવર રામચંદ્ર દેવની જય.